હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ડ્રાય કચોરી. ડ્રાય કચોરી ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી હોય છે. નોર્મલી આપણે બટાકાની કચોરી, કાંદાની કચોરી અને લીલવાની કચોરી તો ખાઈએ જ છે. તો આજે આપણે ડ્રાય કચોરી બનાવશું. આ ડ્રાય કચોરીને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને એરટાઇટ કન્ટેનરમાં પૂરા 12થી 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. એ સહેજ પણ સોફ્ટ નથી થતી અને આ કચોરી બનાવવી ખૂબ જ સરળ છે. આ ડ્રાય કચોરી દેશ વિદેશમાં પણ ખૂબ જ ફેમસ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો આ થાળામાં મેં મેંદો એડ કર્યો છે 1.5 કપ જેટલો. 1 ચમચી જેટલું એમાં મીઠું નાખી દઈશું અને હવે આ બંનેને આપણે સારી રીતે એક વખત મિક્સ કરી લઈશું. હવે આમાં 1 મોટી ચમચી જેટલું તેલ નાખશું અને 2 મોટી ચમચી જેટલું પીગાળેલું ઘી એડ કરીશું અને બધું જ હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ઘી નાખવાથી આપણી જે કચોરી છે એકદમ ક્રિસ્પી બનશે. જો તમે એકલું ઘી જ નાખવા માંગતા હોય તો પણ નાખી શકો છો. બધું જ સારી રીતે મિક્સ કરીને આપણે મુઠ્ઠી બનાવીને જોઈ લઈશું. જો સારી રીતે મુઠ્ઠી બને તો મતલબ કે લોટમાં મોણ પરફેક્ટ છે. તો પહેલાં આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મુઠ્ઠી વળે છે, મતલબ કે જે મોણ છે પરફેક્ટ છે. જો મોણ પરફેક્ટ નહીં હોય તો ઉપરનું લેયર ખસ્તા બનવાની બદલે એકદમ હાર્ડ બનશે. તો હવે અડધા કપ જેટલું મેં પાણી લીધું છે, જેમાં થોડું થોડું નાખીને આપણે મીડિયમ લોટ બાંધવાનો છે. લોટ એકદમ સોફ્ટ નથી બાંધવાનો, નહીંતર કચોરી ક્રિસ્પી નહીં બને. તમે જોઈ શકો છો મેં મીડિયમ લોટ બાંધી દીધો છે અને લોટ વધારે સોફ્ટ પણ નથી અને વધારે હાર્ડ પણ નથી. તો હવે આપણે આની ઉપર એક ડીશ ઢાંકીને એને 15થી 20 મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે કચોરી માટે એક ડ્રાય મસાલો બનાવશું. તો એ માટે મેં અહીંયા 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી વરિયાળી, 1 મોટી ચમચી જેટલા સૂકા આખા ધાણા, 1 મોટી ચમચી જેટલા સફેદ તલ, 1/4 ઇંચનો એકદમ નાનો તજનો ટુકડો, 4 લવિંગ અને 4 કાળા મરી લીધા છે. તો આ બધી જ વસ્તુને હવે આપણે ખાંડી અને દસ્તામાં વાટી લેવાનું છે. તો અહીંયા મેં એક નાની ખાંડી લીધી છે, એમાં હું એને વાટી લઈશ. તમે ચાહો તો એને મિક્સરમાં પણ અધકચરું વાટી શકો છો, પણ આની ક્વોન્ટિટી અહીંયા એકદમ ઓછી જ છે, એટલે હું અહીંયા એને ખાંડીમાં જ વાટું છું. તો બધા જ મસાલા આપણે આની અંદર એડ કરી દઈશું અને હવે આપણે એને અધકચરું વાટી લેવાનું છે. એકદમ પાવડર નથી કરવાનો. તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુને મેં સહેજ અધકચરી વાટી લીધી છે. તો આને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો આ અધકચરું જ છે, આનો પાવડર નથી કર્યો મેં. હવે કચોરીના સ્ટફિંગ બનાવવા માટે એક મિક્સર જારમાં આપણે મિક્સ ફરસાણ એડ કરી દઈશું. અહીંયા મેં 80 ગ્રામ જેટલું ફરસાણ લીધું છે. તો આને પણ આપણે અધકચરું વાટી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ફરસાણને પણ મેં હલકું ગગરું વાટી લીધું છે. તો આને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આ જે પણ મેઝરમેન્ટ મેં અહીંયા આપ્યા છે બધા જ તમે પરફેક્ટલી ફોલો કરશો તો તમારો લોટ પણ સહેજ પણ નહીં બગડે અને જે તમારું સ્ટફિંગ છે એ પણ સહેજ પણ નહીં વધે. બધું જ મેઝરમેન્ટ જે છે 9થી 10 કચોરી માટે પરફેક્ટ છે. તો હવે આપણે જે મસાલો બનાવ્યો હતો ડ્રાય એ પણ આમાં એડ કરી દઈશું. ઝીણી સમારેલી બદામ નાખશું 1 મોટી ચમચી. ઝીણી સમારેલી સૂકી દ્રાક્ષ નાખશું 1 મોટી ચમચી. દ્રાક્ષને મેં 2 ભાગમાં કાપી લીધી છે અને ઝીણા સમારેલા કાજુ એડ કરશું 1 મોટી ચમચી જેટલા. હવે આમાં ખાંડ એડ કરીશું 2 મોટી ચમચી જેટલી. આમચૂર પાવડર નાખશું અડધી ચમચી. કાશ્મીરી લાલ મરચું પાવડર 1 ચમચી જેટલું. મીઠું નાખીશું સ્વાદ મુજબ, કારણ કે ફરસાણમાં પણ મીઠું હોય છે, તો આપણે મીઠું ઓછું જ નાખવાનું છે. તો હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે એક વખત મિક્સ કરી લઈશું અને હું અહીંયા બાઇન્ડિંગ માટે પાણી યુઝ કરું છું, એટલે મેં આમાં આમચૂર પાવડર અને ખાંડ એડ કરી છે. જો તમે પાણીની જગ્યાએ ગોળ આંબલીની કે ખજૂર આંબલીની ચટણી એડ કરતા હોય તો આમચૂર પાવડર અને ખાંડ બંને તમારે સ્કીપ કરી દેવાની છે. તો આમાં 1 ચમચી જેટલું પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. પાણી એકદમ વધારે ના પડી જવું જોઈએ. બસ આપણે હાથથી સ્ટફિંગના ગોળ બોલ્સ બનાવી શકીએ એટલું જ આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા બસ 3 જ ચમચી જેટલું પાણી આમાં નાખ્યું છે અને સ્ટફિંગ સરસ બાઇન્ડ થઈ રહ્યું છે. તો હવે એકદમ નાની નાની સાઇઝના આપણે ગોળ બોલ બનાવી લઈશું. જે નાની સાઇઝના લીંબુ આવે છે એ જ સાઇઝના હું અહીંયા બોલ બનાવું છું
અને ફરસાણ અને ખડા મસાલામાં સ્પાઇસી ટેસ્ટ હોય છે એટલે મેં કલર માટે ફક્ત કાશ્મીરી લાલ મરચું જ એડ કર્યું છે. તો આ જ રીતના બધા બોલ હું બનાવી લઈશ. તો તમે જોઈ શકો છો સ્ટફિંગના બધા જ બોલ મેં રેડી કરી લીધા છે. તો હવે આપણે કચોરી બનાવી લઈશું. આપણો લોટ પણ હવે સરસ સેટ થઈ ગયો છે. તો આને એક વખત આપણે સારી રીતે મસળી લઈશું પહેલાં, અને પછી આપણે મીડિયમ સાઇઝના આમાંથી લુવા તોડી લઈશું. લુવા બનાવતી વખતે આપણે એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે એમાં તિરાડ બિલકુલ ના આવવી જોઈએ, નહીં તો જે કચોરી તમે બનાવશો એમાં પણ ખૂબ જ તિરાડ આવશે. તો એકદમ સ્મૂધ લુવા આપણે રેડી કરવાના છે મસળીને. હવે એક આખરિયાની ઉપર આપણે એક લુવો મૂકીને આને થોડુંક જાડું વણી લેવાનું છે. એકદમ પતલી પૂરી નથી વણવાની. અને હું તમને આજે બે રીતે કચોરી બનાવવાનું શીખવાડીશ. તમને જે મેથડ વધારે કમ્ફર્ટેબલ લાગે એ તમે યુઝ કરી શકો છો. મને પણ આ વણવાવાળી જ મેથડ વધારે પસંદ છે. તો મેં થોડીક જાડી પૂરી વણી લીધી છે. હવે એક સ્ટફિંગનો જે બોલ આપણે બનાવ્યો હતો એ આપણે સેન્ટરમાં વચ્ચે મૂકીને ચારે બાજુથી આને ફોલ્ડ કરી લઈશું. આ રીતે આને ફોલ્ડ કરવાનું છે અને પછી જે ઉપરનો વધારાનો ભાગ છે એને આપણે કાઢી લઈશું. ઉપરથી એને આ રીતે તોડીને આપણે ફોલ્ડ કરીને બે હાથની વચ્ચે ફરીથી આને ગોળ બોલ બનાવી લેવાનો છે. તો આ આપણી એક રીતની કચોરી બનીને તૈયાર છે. બીજી પણ હું તમને બતાવું છું. તો ફરીથી એક લુવો લઈને આપણે બે હાથની વચ્ચે એને પકડીને આ રીતે ખેંચીને મોટો કરવાનો છે. ધ્યાન રાખવાનું છે કે લુવો બધી બાજુથી સરખો ખેંચાવો જોઈએ, ક્યાંકથી જાડો પતલો ના રહેવો જોઈએ. તો આ રીતે ખેંચીને સ્ટફિંગનો એક બોલ આપણે આની વચ્ચે સેન્ટરમાં મૂકીને એને પણ સારી રીતે ફોલ્ડ કરી લઈશું. બેમાંથી જે મેથડ તમને વધારે પસંદ આવે એ રીતે બધી જ કચોરી તમારે રેડી કરી લેવાની છે. તો બંને રીતની કચોરી આપણી બની ગઈ છે. બધી જ કચોરી મેં રેડી કરી લીધી છે. તો આને આપણે હવે ઓઇલમાં ફ્રાય કરી લઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો આપણે એક એક કરીને કચોરી તેલમાં નાખતું જવાનું છે. ધ્યાન રાખવાનું છે કે તેલ એકદમ વધારે ગરમ ના હોવું જોઈએ, નહીંતર કચોરી ઓઇલમાં નાખતા તરત જ લાલ થઈ જશે. તો અંદરથી લોટ કાચો રહી જશે અને કચોરી ક્રિસ્પી પણ નહીં બને. કચોરીઓને વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચાથી ફેરવતા રહેવાનું છે, જેથી એ બધી જ તરફથી ઇવનલી ફ્રાય થઈ જાય. ટોટલ 12 થી 15 મિનિટનો સમય લાગશે બધી જ કચોરીને ફ્રાય થવામાં. બધી જ કચોરીને મેં ધીમા તાપે લાઇટ બ્રાઉન કરી લીધી છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આપણે આને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈશું. આ જે કચોરી છે એ સહેજ પણ તેલ નથી સોસતી, એટલે તમે ટિશ્યુ પર ના કાઢો તો પણ ચાલશે. ફ્રેન્ડ્સ, આપણી ખસ્તા ડ્રાય કચોરી બનીને તૈયાર છે. તમે આને ટોટલી ઠંડી થયા પછી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.